નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર જૂન મહિનાની અંદર તમને શું સરકારી સહાય મળશે, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની, તે પણ મફતમાં મળશે, કોને મળશે, કેટલી સહાય મળશે અને કેવી રીતે મળશે તેની તમામ માહિતી તમને આજના વિડીયોમાં આપીશ. મિત્રો, 7 એવી સરકારી સહાય છે જે જૂન મહિનાની અંદર સરકાર તરફથી આપવામાં આવશે. એમાં 1000ની સહાય છે, 500ની સહાય છે, મફત અનાજની સહાય છે, ફ્રી ગેસની સહાય છે, નોકરિયાત વર્ગ માટે સહાય છે, તેમજ 1 લાખ લોન અંગેની સહાય છે, તે પણ તમને આપવામાં આવશે. તો મિત્રો, આની તમામ માહિતી તમને આજના વિડીયોમાં આપીશ. તો મિત્રો, ખાસ વિડીયોને અંત સુધી જરૂર જોજો. મિત્રો, વિડીયોની શરૂઆત કરવું એ પહેલાં વિનંતી છે, તમે આ ચેનલ ઉપર નવા હોય તો હેલ્પિંગ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો. તેના માટે નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન છે ને પ્રેસ કરો. બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશનની અંદર ઓલ ઉપર ક્લિક કરો, જેથી આ ચેનલ ઉપર જેવો વિડીયો અપલોડ થાય તરત જ તમને સૂચના મળી જાય. તો મિત્રો, ચાલો આપણે આજના વિડીયોની હવે શરૂઆત કરી. મિત્રો, વિડીયોની શરૂઆત કરું તેમાં સૌથી પહેલાં 1 લાખ લોન સહાય અંગેની તમને વાત કરી દઉં. મિત્રો, 1 જૂનથી તમામ બેંકની અંદર 1 લાખ લોન અંગેના ફોર્મ મળવા માંડશે. તે અંગેના ડિટેલ વિડીયો આપણી ચેનલ ઉપર છે, ત્યાંથી તમે જોઈ શકશો. એટલે એ સહાય અંગે વધુ વાત કરતો નથી. તે માત્ર તમને 2% વ્યાજના દરે સરકાર તરફથી આપવામાં આવશે. ગુજરાત સરકારની સહાય છે, તો આ સહાયનો લાભ અચૂક લેજો. તેના માટે આપણી ચેનલ ઉપર 5 થી 6 વિડીયો છે, તે તમે જોઈ શકો છો. હવે બીજી સહાય જે જૂન મહિનાની અંદર તમને કઈ મળશે તેની વિગતવાર આપણે માહિતી મેળવી. મિત્રો, ખાસ દરેક સહાયની ડિટેલ સાથે માહિતી મેળવવા માટે તમે ખાસ વિડીયોને અંત સુધી જોજો, જેથી તમામ માહિતી તમને પૂરેપૂરી મળી શકે. મિત્રો, 20 કરોડથી વધુ મહિલા જનધન ખાતામાં 500 રૂપિયા સરકાર દ્વારા એપ્રિલ, મે અને જૂન એમ 3 મહિના માટે આપવામાં આવશે. એટલે કે કુલ 1500 રૂપિયા મહિલા જનધન ખાતામાં મળશે. હવે એમાં એપ્રિલ અને મેના છે તે સરકાર દ્વારા મહિલા જનધન ખાતામાં નાખવામાં આવ્યા છે, અને કુલ જનધન ખાતા છે તેમાંથી 52% મહિલા જનધન ખાતા છે, તેના ખાતામાં 500 રૂપિયા દર મહિને નાખવામાં આવે છે, એપ્રિલ, મે અને જૂન. હવે જે જૂન મહિનાના 500 રૂપિયાની રકમ છે તે આ મુજબ નાખવામાં આવશે. જે મહિલા જનધન ખાતાનો છેલ્લો અંક 0 અને 1 હશે તેમને 5 તારીખે, 2, 3 અને 4 છેલ્લો અંક હશે તેને 6 જૂને, 5 અને 6 છેલ્લો અંક હશે તેમને 7 જૂને, અને જેમનો છેલ્લો અંક 7, 8 અને 9 હશે તેમને 8 જૂને સરકાર દ્વારા મહિલા જનધન ખાતામાં નાખવામાં આવશે. 500 રૂપિયા નાખવામાં આવશે. એટલે કે 3 મહિનાની થઈને કુલ મહિલા જનધન ખાતામાં 1500 રૂપિયા મળશે, એપ્રિલ, મે અને જૂન. આ જૂન મહિનો છેલ્લો છે, ત્યારબાદ હવે મહિલા જનધન ખાતામાં રૂપિયા નાખવામાં નહીં આવે. હવે આગળ બીજી સહાયની વાત જોઈએ તો ઉજ્જવલા યોજના હેઠળ 8 કરોડથી વધુ લાભાર્થીને એપ્રિલ, મે અને જૂન એમ 3 મહિના સુધી ફ્રીમાં ગેસ સિલિન્ડર આપવામાં આવે છે. જૂન મહિનો છે તે ફ્રી ગેસ સિલિન્ડર મેળવવાનો છેલ્લો મહિનો છે. ફ્રી ગેસ સિલિન્ડર બાકી હોય તે લાભ લઈ શકે છે. મિત્રો, એપ્રિલ, મે અને જૂન એમ 3 મહિના સુધીમાં 3 ફ્રી ગેસના સિલિન્ડર, 14 કિલોના ગેસના સિલિન્ડર ફ્રીમાં આપવામાં આવે છે. જેમને આ એપ્રિલ, મે મહિનામાં લાભ લઈ લીધો છે તે જૂન મહિનાની અંદર પણ ફ્રીમાં ગેસ સિલિન્ડર ભરાવી શકશે. તેમને કેવી રીતે મેળવવા તે અંગેની માહિતી તો તમારી પાસે જરૂર હશે. એવા 8 કરોડ લાભાર્થી છે જેમને ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર મળેલા છે, તેમને ફ્રીમાં ગેસ આપવામાં આવે છે. હવે ખાસ ત્રીજી 1000 રૂપિયાની સહાયની વાત કરી તો 3 કરોડ વિધવા, વૃદ્ધ અને દિવ્યાંગો છે તેના લાભાર્થીને 3 મહિના સુધી વધારાની 1000ની સહાય સરકાર ચૂકવશે. એટલે વિધવા, વૃદ્ધ અને દિવ્યાંગ જે પેન્શન ધારકો છે, જેમને સરકાર તરફથી પેન્શન મળે છે, તેવા 3 કરોડ છે તેમને 3 મહિના સુધી એટલે એપ્રિલ, મે અને જૂન એમ 3 મહિના સુધી 1000 રૂપિયાની સહાય મળશે. કુલ 3000 રૂપિયાની સહાય તેમના ખાતામાં ચૂકવવામાં આવશે. હવે આગળ બીજી મહત્વની જાહેરાત જોઈએ કે મફતમાં અનાજ કેન્દ્ર સરકાર દ્વારા એપ્રિલ, મે અને જૂન એમ 3 મહિના સુધી આપવામાં આવશે. આપને ખબર છે એપ્રિલ અને મેની અંદર મફત અનાજ જે સરકાર દ્વારા મળે છે તે મળી ગયું છે, તેમ જૂન મહિનાની અંદર પણ તેમને મફત અનાજ મળશે. હવે કેટલું મળશે તો વ્યક્તિ દીઠ 5 કિલો ઘઉં અથવા તો ચોખા અને કુટુંબ દીઠ 1 કિલો દાળ છે તે કેન્દ્ર સરકાર દ્વારા જૂન મહિનાની અંદર પણ આપવામાં આવશે. સાથે સાથે રાજ્ય સરકાર દ્વારા પણ જૂન મહિનામાં તમને મફત અનાજ ચૂકવવામાં આવશે. એટલે કે કેન્દ્ર અને રાજ્ય સરકાર એમ ડબલ મફત અનાજ તમને જૂન મહિનાની અંદર પણ મળશે. સરકાર તારીખ જાહેર કરે એટલે આ ચેનલ ઉપર ડિટેલ સાથેનો વિડીયો બનાવી મૂકશું. જૂન મહિનાની જ્યારે મફત અનાજ વિતરણની સરકાર તારીખ જાહેર કરશે ત્યારે મૂકશું. અને અત્યારે ખાસ જે અમદાવાદ વિસ્તારની અંદર
મફત અનાજ વિતરણ બાકી હતું કેન્દ્ર અને રાજ્ય સરકારનું, તેને અત્યારે હાલમાં મળી રહ્યું છે. એટલે જો તમે અમદાવાદમાં નિવાસ કરતા હોય તો અત્યારે મફત અનાજ વિતરણ ચાલુ છે. તે અંગેનો ડિટેલ વિડીયો આપણી ચેનલ ઉપર છે, ત્યાંથી તમે જઈ માહિતી મેળવી શકશો. હવે એક બીજી ખાસ ગવર્મેન્ટની જાહેરાત હતી કે એપ્રિલ, મે અને જૂન એમ 3 મહિના સુધી કોઈ પણ એટીએમમાંથી પૈસા ઉપાડવા પર કોઈ પણ ચાર્જ લાગુ નહીં પડે. એમ 3 મહિના સુધી બેંકમાં મિનિમમ બેલેન્સ મર્યાદા પણ હટાવવામાં આવી હતી. એટલે એપ્રિલ, મે અને જૂન એમ 3 મહિના સુધી તમારી પાસે ગમે તે બેંકનું એટીએમ હશે તો ગમે તે બેંકના એટીએમમાંથી તમે રૂપિયા ઉપાડી શકશો, કોઈ ચાર્જ નહીં લાગે. અને બેંકના ખાતાની અંદર એક મિનિમમ બેલેન્સ રાખવી પડતી હોય છે, એટલી બેલેન્સ ન રાખો તો પણ ચાર્જ લાગે. એટલે એપ્રિલ, મે અને જૂન એમ 3 મહિના સુધી આ બંને બાબતમાંથી સરકાર દ્વારા મુક્તિ આપવામાં આવી છે. અને જૂન, જુલાઈ, ઓગસ્ટ એમ 3 માસ સુધી કર્મચારી અને નોકરીદાતા માટે જે 12% પીએફનો હિસ્સો છે તે સરકાર ચૂકવશે. 3.66 લાખ કંપનીના જે 72.22 લાખ કર્મચારી છે તેમને આ ફાયદો થશે. એટલે તેમના ભાગનો 12% હિસ્સો છે પીએફનો એ સરકાર ચૂકવશે. તેની અંદર લગભગ 15,000 કરતાં ઓછો પગાર છે તેવા કર્મચારી છે જે પીએફનો હિસ્સો છે 12% તે સરકાર ચૂકવશે. એવા 72.22 લાખ કર્મચારી છે અને 3.66 લાખ કંપનીઓ છે જેને કર્મચારીઓ છે તેના માટે પણ મોટો ફાયદો છે. તો મિત્રો, આ વિડીયોની અંદર જૂન મહિનામાં તમને શું મળશે, મફતમાં મળશે, ગવર્મેન્ટ દ્વારા જે જાહેરાત કરવામાં આવી હતી તેની ડિટેલ સાથેની માહિતી આપી છે. જો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર કરજો. જય જવાન, જય કિસાન, જય હિન્દ.